વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું રીંગણા બટેટાનું હવેજીયું શાક। એના માટે અહીંયા 250 ગ્રામ આપણે રીંગણા લીધા છે અને 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે અને અહીંયા સુધારી લીધા છે અને મેં પાણીમાં રાખ્યા છે। રીંગણાની અંદર જે ઉપરનું ટોપકું હોય એ કાપી અને આવી રીતે 4 કાપા કરી લીધા છે અને પાણીમાં રાખ્યા છે એટલે કાળા ન પડી જાય અથવા તો વચ્ચે કાંઈ સડેલું હોય તો ખબર પડી જાય, એટલે મેં સુધારીને અહીંયા રાખ્યા છે। અને બટેટા પણ એવી રીતે છોલી અને આવી રીતે આડા અને આમ ઊભા કાપા કરી લીધા છે। અહીંયા આપણે 2 ટમેટાં ખમણી લીધા છે, 1 મોટી ડુંગળી ખમણી લીધી છે અને આ છે આપણા માંડવીના બીનો ભૂકો, એ શેકી અને ભૂકો કરી લીધો છે। અને આ 1 ઇંચ આદુનો ટુકડો, 1 લસણનો ગાંઠિયો અને 2 લીલા મરચાંની અહીંયા આપણે પેસ્ટ બનાવી લીધી છે। આ છે લીલા ધાણા, 1 ચમચી ખાંડ અને 2 ચમચી ચણાનો લોટ અને આ છે 1 ચમચી તલ, એનો પણ આપણે મિક્સર જારની અંદર ભૂકો કરી લીધો છે। તો ચાલો આપણે પહેલાં ચણાનો લોટ લીધેલો છે એ આપણે શેકી લેશું। ગેસ ઉપર આપણે એક કઢાઈ રાખી છે, એમાં 1 ચમચી આપણે તેલ ઉમેરી અને હવે આપણે ચણાના લોટને શેકી લેશું। અને આપણે સરસ શેકી લેવાનો છે। આ આપણે ચણાનો લોટ, આજે આપણે ચણાનો લોટ લીધો છે। આ જગ્યા ઉપર તમે કોઈ પણ ફરસાણ પણ ઉમેરી શકો છો અથવા તો પાપડી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા કે કોઈ પણ ગાંઠિયાનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો। આ લોટ આપણે ત્યાં સુધી શેકવાનો કે આપણા આ લોટની અંદરથી સુગંધ આવવા માંડશે, આપણા ઘરમાં સુગંધ આવે ત્યાં સુધી આપણે લોટને આમાંથી શેકવાનો છે। આવી રીતે આપણે ફેરવતા રહેવાનું એટલે આપણો લોટ બળી ન જાય। અહીંયા આપણા લોટમાંથી એકદમ સુગંધ આવવા માંડી છે અને આપણે જે માંડવીનો ભૂકો અને તલનો ભૂકો કરેલો છે એ આપણે અહીંયા ઉમેરી દઈશું। આપણો મસાલો શેકેલો આપણે બાઉલની અંદર ઉમેરી દઈશું। અહીંયા આપણે જે લોટ શેકેલો લીધેલો એમાં આપણે હવે મસાલા કરીશું। જે આદુ લસણની પેસ્ટ આપણે લીધેલી એ અહીંયા ઉમેરી દઈશું। લીલા ધાણા જે લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું। આપણે ચણાનો લોટ શેક્યો તો એની અંદર આપણે જે માંડવીનો ભૂકો લીધો એ પણ ઉમેરી દીધો છે અને તલનો ભૂકો હતો એ પણ ઉમેરી દીધો। આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી, લીલા ધાણા ઉમેરી દીધા, ગળપણ માટે ખાંડ અને આપણે લાલ મરચું 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું। આ આપણું કાશ્મીરી મરચું છે એટલે શાક જરા પણ તીખું નહીં થાય। અને 1.5 ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરશું। અહીંયા 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણો મસાલો છૂટો ન પડી જાય એટલે 2 ચમચી જેટલું અહીંયા તેલ ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું। આ બધું મિક્સ કરી દેશું। આ બધું મિક્સ થઈ ગયા પછી 1/2 ચમચી જેટલો આપણે ગરમ મસાલો આમાં ઉમેરશું। અહીંયા આપણે હળદર ઉમેરતા ભૂલી ગયા છે તો હવે આપણે 1/2 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું। હવે આ બધો મસાલો આપણે શાકની અંદર ભરી લઈશું। આપણે જે કાપા પાડેલા એની અંદર આપણે મસાલો, જેટલો મસાલો આપણે ફાવતો હોય એ રીતે આપણે આની અંદર વધારે ઓછો મસાલો ભરી શકીએ। આપણે આવી રીતે આપણે મસાલો દાબીને વચ્ચેથી ભરી લેવાનો। એ જ રીતે બટેટા પણ આપણે સરસ ભરી લેશું। એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે। એક આપણે આડો કાપો કર્યો અને એક આની અંદર આપણે ઊભો કાપો કરેલો છે આવી રીતે। તો એની અંદર આપણે મસાલો ભરી દઈશું અને આમ દબાવી દેવાનું। આવી જ રીતે આપણું બધું શાક ભરી લેશું આપણે। અહીંયા બધું આપણે શાક ભરી લીધું છે અને ઢોકળિયું મેં તપવા મૂકી દીધું હતું એટલે વરાળ સરસ લાગી જાય એટલે હવે આપણે બધું વરાળે બાફવા શાકને મૂકી દઈશું।
આવી રીતે ગોઠવી અને વરાળે ચડવા દેવાનું છે. અહીંયા આપણે શાક ચડતા 20 મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈ લઈએ અને આપણે ચાકુથી પ્રેસ કરીને જોશું કે આપણું શાક ચડી ગયું છે ને એકદમ સહેલાઈથી ચાકુ અંદર વયું જાય છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. આ શાક આમનામ પણ તમે ખાઈ શકો, પણ મારા પરિવારનાને વઘાર કરેલું શાક ભાવે છે, તો અહીંયા આપણે હવે ગ્રેવીનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે હવે કડાઈમાં 2 ચમચા તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરશું. આપણે જે ડુંગળી ખમણેલી લીધેલી એ અહીંયા ઉમેરી દઈશું. આપણે એને સરસ મિક્સ કરી લઈશું. આપણે ડુંગળીને ત્યાં સુધી સોતરવાની છે, સેજ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સોતરશું. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે તો આપણે જે ટમેટાની પ્યુરી બનાવેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે શાક ભરતા જે મસાલો બચેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું એટલે આપણો ગ્રેવી એકદમ મસ્ત થઈ જશે અને આપણો મસાલો પણ સરસ અહીંયા સુધરાઈ જશે. અડધા કપ જેટલું અહીંયા આપણે પાણી ઉમેરેલું છે ગ્રેવીમાં અને ત્યાં સુધી આપણે ગ્રેવી સોતરવાની, તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સોતરવાની છે. અહીંયા હવે જો ગ્રેવીમાંથી આપણે સાઈડમાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. અહીંયા આપણે જે શાક બાફેલું એને આપણે અહીંયા હવે ઉમેરી દઈશું. હળવા હાથે આપણે એને ફેર મિક્સ કરી લઈશું. અને હવે આપણે અહીંયા જેટલો રસો જોઈએ એટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. અહીંયા આપણે થોડો એવો રસો કરશું તો અડધા ગ્લાસ જેટલો અહીંયા આપણે પાણી ઉમેરશું અને એને સરસ ઉકળવા દઈશું. હળવા હાથે આપણે એને બધું હલાવી લેવાનું એટલે કે આપણું શાક ભાંગી ન જાય. ઢાંકીને આપણે 1 મિનિટ સુધી એને થવા દઈશું. અહીંયા 1 મિનિટ શાકને ઢાંકીને થઈ ગઈ છે તો હવે આપણે જોઈ લઈશું. અહીંયા એકદમ તેલ સરસ છૂટું પડી ગયું છે અને હવે આપણે શાકને એક બાઉલમાં કાઢી લઈશું. મને રીંગણા બટેટાના શાકની કમેન્ટ આવેલી તો એના માટે આજે રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવેલું. અગાઉ આપણે 2-3 વાર રીંગણા બટેટાનું શાક તો બનાવી ચૂક્યા છે. આજે આપણે અલગ જ રીતે હાવેજીયું રીંગણા બટેટાનું શાક, વરાળિયું શાક બનાવેલું છે. ઉપરથી લીલા ધાણા આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.